ગણેશ હાઉસિંગ કોર્પોરેશન લિમિટેડ અત્યારે એક્ટિવિટી કરી રહી છે જેને લોકો સીએસઆર એક્ટિવિટી કહે છે. એમની વિચારધારાને આગળ વધારવા માટે કે ભાઈ લોકો માટે કંઈક કરવું જોઈએ એના માટે અમે એક સંસ્થા ગોવિંદભાઈ સિપટેલ ફાઉન્ડેશનમાં શતાયુ કરી એક સંસ્થા બનાવી છે જે ઓર્ગન ડોનેશન અવેરનેસ પર કામ કરી રહી છે. અમે લોકોએ એક સંસ્થા ચાલુ કરી શતાયુ. શતાયુ સંસ્કૃત વર્ડ છે. સત આયુ 100 વર્ષનું આયુષ્ય. એટલે આજે હું 50 વર્ષે મારું ઓર્ગન ડોનેટ કરું, મારી ઈચ્છા કે હું 100 વર્ષ જીવું તો બીજામાં પણ હું જીવી શકું એમ એ કન્સેપ્ટથી અમે સત આયુ નામ રાખ્યું. તો પપ્પા સાથે ઘણીવાર વાત કરતા પપ્પા અમને સમજાવે કે ભાઈ કોઈને ઘર આપવું એટલે કોઈને જીવન આપવું બરાબર છે. એ એમની જે વિચારધારા હતી એ જ અમે આગળ વધારી રહ્યા છીએ કે ઘર તો મળી જશે પણ સાથે સાથે આપણે કોઈ એવી વ્યક્તિ કે જેને ઓર્ગનની જરૂર છે, એનું ઓર્ગન નથી મળતું, જેને જિંદગી સાથે જોડાયેલું છે કે કદાચ જો એ ઓર્ગન ના મળે તો એ માણસ લાંબુ જીવી ના શકે. અવેરનેસ સૌથી વસ્તુ મને લાગી કે અવેરનેસ નથી. જો આપણે લોકોને અવેર કરીએ તો ડોનેશન તો આપણા બ્લડમાં છે કે ભાઈ દાન આપવું જ જોઈએ અને કદાચ ત્યાં થાય એના કરતાં વધુ આપણા દેશમાં થવા લાગશે. જો એક અવેરનેસ ક્રિએટ થશે તો એ બહુ મોટું પગલું ભરાયું લાગશે. અવેરનેસના કામો શરૂ કર્યા, લોકોને ઘરે ઘરે જઈને સમજાવવાનો ટ્રાય, એક બ્રોશર બનાવ્યા, ટીવી એડ કરી, રેડિયો એડ કરી, થિયેટર સ્લાઇડ ચલાવી, જેટલા બી રસ્તા છે અવેરનેસ કરવાના એ બધા જ અમે કર્યા. ને આજે એ વાતની ખુશી છે કે ભાઈ લોકોમાં એટલી અવેરનેસ આવી ગઈ છે કે લોકો ઓર્ગન ડોનેશન કરતા થઈ ગયા છે. એકચ્યુઅલી ઓર્ગન ડોનેશન એ આખું મારી લાઈફ સાથે જોડાયેલું છે કારણ કે હું પણ એનો એક ભોગ બનેલો છું. હું લોકોને અપીલ કરું છું કે વધુમાં વધુ લોકો ઓર્ગન ડોનેશન માટે જોડાય. જ્યારે દેશનો દરેક નાગરિક ઓર્ગન ડોનેશન કરતો થશે ત્યારે મારું આ જીવન સાર્થક થશે.